नमस्कार विद्यार्थी मित्रों, धोरण सात नो पाठ पंदरमो प्रकाश विषय आपणे जाणीशुं। प्रकाश आम तो बहु परिचित बाबत छे, दरेक लोकोए प्रकाशथी परिचित छे। प्रकाश वगर आपणी जिंदगी शक्य नथी। तमे स्कूटरने हेडलाइटमांथी, ट्रेनने हेडलाइटमांथी, टोर्चमांथी, दीवादंडीमांथी जुदी जुदी रीते आवता प्रकाश जोयो हशे। तो प्रकाश सीधी रेखा में गति करे छे। तमे धोरण छ नी अंदर पण एक प्रयोग करता हता के त्रण पूठा राखो, त्रणेयनी अंदर समांतर होल राखो, तो आने होल माथी तमे जुओ तो प्रकाश मीणबत्ती नो प्रकाश देखाय छे, पण वच्चे नुं एक पूठुं ऊंचू करी दो तो होल छे ऊपर नीचे थई जाय, तो आ जोई शकातुं नथी। आवुं तमे धोरण हवे धोरण सात नी अंदर आवो ज एक प्रयास करीए। तो के एक स्टेन्ड ऊपर राखेली मीणबत्ती ने तमे मीणबत्ती नी ज्योत ने तमे एक सीधा पाइप थी जुओ, सीधा पाइप थी जुओ। हवे तो तमने मीणबत्ती नी ज्योत देखाशे। हवे आ पाइप ने वच्चे थी वाड़ी दो, एटले के अवी रीते करी नाखो तो तमने आ ज्योत जोई शकाशे नहीं। आ दर्शावे छे के प्रकाश छे ते सीधी रेखा में गति करे छे। हवे प्रकाशनो परावर्तन, परावर्तन एटले शुं? तो के पाछू फरवू। तो प्रकाश कोई चढ़कती लीसी सपाटी, अंदर खरबचली सपाटी पण चाले पण चढ़कती होवी जोईए। चढ़कती सपाटी ऊपर प्रकाश ज्यारे आपात थाय छे, पड़े छे, त्यारे ते त्यांथी पाछो फरे छे। अवी चढ़कती सपाटीओमां स्टीलनी सपाटी, काचनी तख्तीनी सपाटी अथवा तो पाणीनी सपाटी पण परथी पण प्रकाशनुं परावर्तन थाय छे। अने माटे ज जड़ाशयनी काठे आवेला बिल्डिंगो वृक्षो ना प्रतिबिंब पाणी मा रचाय छे, माटे ज अरी काचना अरीसानी अंदर प्रतिबिंब जोवा मळे छे, जे प्रकाशनुं परावर्तन दर्शावे छे। हवे ज्यारे प्रकाश कोई चढ़कती सपाटी पर अथड़ाय छे अने प्रकाशनी दिशा बदलाई जाय छे, आ घटनाने प्रकाशनुं परावर्तन कहे छे। तो परावर्तन, प्रकाशनुं परावर्तन खास तमारी बुकमां लखजो। प्रकाशनुं परावर्तन, प्रकाशनुं परावर्तन एटले शुं लखजो, हुं ध्यानथी बोलुं छुं के अरीसा वडे प्रकाशनी दिशा बदलाई जवानी घटनाने प्रकाशनुं परावर्तन कहे छे। आने माटे एक सरस मजानो तमारा बुकनी अंदर एक प्रयोग आप्यो छे, सेम टू धेट दौड़वो तो पॉसिबल नहीं, छतां आपणे दौड़िए के एक लाकड़ानी बॉक्सनी अंदर प्रकाशनुं उद्गम स्थान टोर्च जेवुं मूको अने એની ઉપરની સપાટી પર ત્રણ સ્લાઇડ ધરાવતું એટલે કે તિરાડ ધરાવતો એક કાગળ ચોંટાડો। હવે લાઇટને ચાલુ કરો અને સામે અરીસો રાખો તો તમને આ ત્રણેય તક્તીમાંથી નીકળતા કિરણો અને એ અરીસા પર અથડાય અને આવતા ફરીથી પરાવર્તન પામતા કિરણો જોવા મળશે, જેને ત્યાં આ જગ્યાએ એક સફેદ ડ્રોઈંગ શીટ અથવા તો કાર્ડબોર્ડ રાખી તેની દિશા તમે ડ્રો કરો, અંકિત કરો ડ્રોઈંગ શીટ ઉપર। હવે આને સહેજ હલાવો અને ફરીથી એના જતા કિરણો અને પરાવર્તન પામતા કિરણોની દિશાને ડ્રો કરો બીજા કલરની પેન્સિલ વડે, તો તેમાં ફેરફાર થયેલો તમને જોવા મળે છે। એટલે કે ઉદ્ગમ સ્થાનમાં પણ સ્થાનમાં પણ ફેરફાર થાય, અથવા તો આવી જ રીતે સમતલ અરીસાને ફેરવો તો પણ તેના આવી રીતે પ્રયોગ કરી અને તમે આપાત કિરણ અને પરાવર્તિત કિરણને દોરશો તો તમને ખબર પડશે કે પરાવર્તનના દિશામાં, પરાવર્તનથી પ્રકાશની દિશામાં ફેરફાર થાય છે। તો
આવો પ્રયોગ દ્વારા આપણે સમજી શકીએ, શું સમજી શકીએ કે જે દિશ કે પ્રકાશ આપાતના સ્ત્રોતમાંથી પ્રકાશ જતો હોય સામે ચળકતી સપાટી મૂકવામાં આવે તો પ્રકાશની દિશા બદલાય છે અને જેને પ્રકાશનું પરાવર્તન કહેવામાં આવે છે। तो विद्यार्थी मित्रों तो तमे समझी गया हशो मारो कहेवानो मतलब आना स्थान में फेरफार करी आना स्थान एक वक्त आना स्थान में उद्गम स्थान में फेरफार करी आपात अने परावर्तन की दिशा ड्रो करो अने जाणो बीजी वक्त आना स्थान अचल रहेवा दियो अने आना स्थान में फेरफार करीने जाणो तो तमने खबर पड़े कि परावर्तन की दिशा बदलाया करे छे। हवे અરીસામાં પ્રતિબિંબ રચાય છે। વિદ્યાર્થી મિત્રો આ વસ્તુથી પ્રતિબિંબથી તો તમે પરિચિત જ છો। સવારમાં ઉઠીને જ્યારે આપણે નાઈ ધોઈ અને માથું ઓળાવવાનું હોય છે ત્યારે આપણે અરીસાની સામે ઊભા રહીએ છીએ, કારણ કે અરીસાની અંદર આપણું પ્રતિબિંબ દેખાય છે અને માટે જ આપણે તેનો ઉપયોગ કરીએ છીએ। તો આવું પ્રતિબિંબ તો કેવું અરીસા દ્વારા આપણે જે અરીસાનો ઉપયોગ કરીએ છીએ તે સમતલ અરીસો હોય છે અને સમતલ અરીસા દ્વારા કેવું પ્રતિબિંબ રચાય तो જ્યારે આપણે અરીસાને તમારી બુકની અંદર એક જે પ્રયોગ આપ્યો છે તે એવું છે કે આવી રીતે અરીસો છે અને સામે મીણબત્તી મૂકવામાં આવી છે તો અરીસાની અંદર મીણબત્તીનું પ્રતિબિંબ પડે છે। તો અહીંયા મીણબત્તી એ વસ્તુ છે અને આ છે પ્રતિબિંબ છે। જ્યારે તમે સવારે ઉઠી અને અરીસાની સામે ઊભો છો ત્યારે તમે વસ્તુ બનો છો અને અરીસામાં પડે તે પ્રતિબિંબ હોય છે। આ પ્રતિબિંબ કેવું હોય છે તો આપણને ખબર જ છે, આપણું માથું ઉપર તો ઉપરની દિશામાં જ દેખાય છે। તો પ્રતિબિંબ આનો અર્થ એ થાય કે પ્રતિબિંબ સીધું અથવા તો ચતુ હોય છે, પણ જ્યારે આપણો ડાબો હાથ અદર કરીએ ત્યારે પ્રતિબિંબમાં જમણો હાથ અદર થાય છે, માટે એમ કહી શકાય કે તે આભાસી છે। જે વસ્તુ તમારી બુકની અંદર આપેલી નથી પણ તમે જાણી શકો કે અરીસા દ્વારા મળતું પ્રતિબિંબ ચતુ હોય છે, સીધું હોય છે પણ આભાસી હોય છે। હવે આ પ્રતિબિંબ કેટલા સ્થાને હોય તો વિદ્યાર્થી મિત્રો તમને બધાને ખ્યાલ જ છે કે તમે બે લાદી દૂર ઉભેલા હો તો પ્રતિબિંબ પણ બે લાદી દૂર બતાવે, પછી તમે ત્રણ લાદી દૂર જાઓ તો તમને પ્રતિબિંબ પણ ત્રણ લાદી દૂર બતાવે છે। તો જમે જેટલા અંતરે હો તેટલા અંતરે જ પ્રતિબિંબ રચાય છે। આવો એક પ્રયોગ તમારી બુકની અંદર ચેસબોર્ડ ઉપર અરીસો ગોઠવીને પણ આપેલો છે તે તમે કરી શકો છો। તો આવી રીતે અરીસા દ્વારા પ્રતિબિંબ રચાય છે અને આ પ્રતિબિંબનો ઉપયોગ આપણે બીજે ક્યાં ક્યાં કરી શકીએ તો કે ફોર આપણે આપણે સ્કૂટરમાં બાઇકમાં ફોર વ્હીલમાં પણ આપણે પ્રતિબિંબનો ઉપયોગ કરી અને આપણે પાછળ આવતી વસ્તુઓની જાણકારી પણ મેળવી શકીએ છીએ। એના માટે કેવા અરીસા વાપરીએ છીએ અને શા માટે વાપરીએ છીએ તેનો અભ્યાસ આપણે નેક્સ્ટ વિડીયોમાં કરીશું। ત્યાં સુધી રજા આપશો। જય હિન્દ, જય ભારત।